નમસ્કાર દોસ્તો, આજે આપણે બનાવશું મહેસાણાનું ફેમસ ડુંગળીયું શાક। તો સૌથી પહેલાં આપણે ડુંગળી ફ્રાય કરી નાખશું। ડુંગળી એકદમ ફ્રાય થઈ જાય પછી આપણે તેની અંદર આદુ મરચાંની પેસ્ટ એડ કરશું। પેસ્ટ એડ કરીને એને બરાબર મિક્સ કરી નાખશું। પેસ્ટ મિક્સ થયા પછી આપણે એની અંદર લીલી ડુંગળી એડ કરશું। ડુંગળી એકદમ મિક્સ કર્યા પછી આપણે હવે તેની અંદર સિંગદાણાનો પેસ્ટ એડ કરશું અને બરાબર હલાવી નાખશું। સિંગદાણાનો પેસ્ટ એડ કર્યા પછી આપણે તેની અંદર ક્રશ કરેલા ટમેટાં એડ કરશું। મિત્રો, એક વાત આમાં ધ્યાન રાખવાની છે કે જેટલી તમે ડુંગળી લ્યો એટલી જ માત્રાની અંદર તમારે ટમેટાનું ક્રશ એડ કરવાનું છે। ટમેટાનો ક્રશ એડ કર્યા પછી થોડી વખત તેને પાકવા દેવાનું છે। બરાબર પાકી ગયા પછી આપણે તેની અંદર દહીં એડ કરવાનું। દહીં એડ કર્યા પછી તેને બરાબર મિક્સ કરી લીધા પછી આપણે તેની અંદર પાપડી ગાંઠિયા નાખવાના। ત્યાર પછી ગરમ મસાલો એડ કરી નાખવાનો। ચમચો નીતારતો નહીં જાય, મૂકી દે સાઈડમાં ડાયરેક્ટ।
વળી નિતારવાનું છે. ગરમ મસાલો એડ કર્યા પછી તેની અંદર આપણે હળદર નાખશું. ત્યાર પછી ધાણા જીરું એડ કરશું. ત્યાર પછી મરચું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. બધું જ બરોબર મિક્સ કર્યા પછી આપણે તેની અંદર કાજુ એડ કરશું. કાજુ એડ કર્યા પછી આપણે તેની ઉપર પનીર પણ નાખશું. પનીર એડ કર્યા પછી આપણે શાકને બરાબર હલાવી નાખશું. મિક્સ થઈ જાય એટલે આખો વહી જાય. બધું જ બરાબર મિક્સ કર્યા પછી આપણે તેની અંદર લીંબુ નાખશું. તો મિત્રો હવે આપણે તૈયાર થઈ ગયું છે મહેસાણાનું સ્પેશિયલ શિયાળાનું ડુંગળીયું શાક. મિત્રો આજનો અમારો આ વિડીયો જો તમને ખૂબ જ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.